કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું તમારો મિત્ર આકાશ રાવલ આજે ફરીથી મારી ચેનલ એડ્યુસ્કાય એકેડમીમાં આપનું સ્વાગત કરું છું. અને ધોરણ 10 ની અંદર આપણે ચેપ્ટર 7 ની અંદર યામભૂમિતિ ચેપ્ટર હતું, એની અંદર આપણે સ્વાધ્યાય 7.1 ભણતા હતા. આગળ આપણે દાખલા જોયા એમ એ જ અંતરસૂત્રનો ઉપયોગ કરીને આજે દાખલા નંબર 2 આપણે ભણવાનો છે. દાખલા નંબર 2 ની અંદર જુઓ, તમને રકમ શું કહે છે? જો ગણિતની અંદર કેવું હોય કે 1 થી 2 વખત રકમ તમે વાંચો અને એને તોડીને કકડા કરીને તમે વાંચો છો તો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે કે એની અંદર શોધવાનું શું કીધું છે. બરોબર? તો ધ્યાન આપો, અડધા જવાબો તમારા ત્યાં જ ક્લિયર થઈ જાય. તો હવે આપણે જોઈએ શું કહે છે કે બિંદુઓ 0 0. હવે ધ્યાન આપો, બિંદુઓના યામ 0 0 ક્યારે હોય મિત્રો? તો જ્યારે કોઈ આલેખ હોય મિત્રો, આવી રીતે કોઈ y અક્ષ હોય ને કોઈ x અક્ષ હોય. બરોબર મિત્રો? ધ્યાન આપજો, કોઈ y અક્ષ હોય અને કોઈ શું હોય? x અક્ષ હોય. એ બંને જ્યારે એ ભેગા થતા હોય, આ જે બનતું બિંદુ હોય એમાં x અક્ષ પણ 0 હોય અને y અક્ષ પણ 0 હોય, તો આને શું કહેવાય મિત્રો? તો આને કહેવાય ઉગમ બિંદુ કહેવાય મિત્રો. અને ઉગમ બિંદુના યામ હંમેશા કેવા હોય? 0 0. હવે શું કહેતા કે બિંદુઓ આ a એટલે કે 0 0 અને બીજો બિંદુ છે અહીંયા ક્યાંક, તો બીજા બિંદુના યામ કેવા છે? બિંદુ b વિચારીને એના યામ છે 36 અને 15. આવા યામ છે. તો જુઓ, તમને એક રેખાખંડ રચાયેલો દેખાશે. અહીંયા રેખાખંડ AB રચાયેલો દેખાય. જુઓ તમને આ રેખાખંડ AB જે રચાયું એના વચ્ચેનું તમારે શું શોધવાનું છે? અંતર શોધવાનું છે. તો ચલો મિત્રો આપણે મૂકીએ અંતર સૂત્ર. અંતર સૂત્ર શું હતું આપણું? તો અંતર સૂત્ર હતું AB બરાબર √x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર. બરોબર છે મિત્રો? તો ધ્યાન આપો, હવે સીધું આપણે શું કરવાનું? જે પહેલા મેં તમને કીધું હતું કે જે પહેલું બિંદુ હોય, તો જો પહેલા કોણ આવ્યું? A. તો A ના તમારા યામ ધારવાના x1 y1 અને B ના યામ ધારવાના x2 y2. તો ચલો મિત્રો આપણે એ શું કરીએ? સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ. તો જુઓ અહીંયા આપણું સૂત્ર છે, તો જો એવું લખું છું AB બરાબર શું સૂત્ર છે? x2 - x1. તો x2 કોણ છે? એ તો ભાઈ 36 છે. 36 માઈનસ x1 કોણ છે? તો કે સાહેબ 0 છે, નો વર્ગ મૂક્યો, વત્તા y2 કેટલા છે મિત્રો? તો ભાઈ y2 કેટલા છે? તો જો y2 છે તમારા અહીંયા 15 અને y1 કેટલા છે મિત્રો? તો 0 છે. બરોબર? તો ધ્યાન આપો, આપણે અહીંયા શું કર્યું? તો ભાઈ અહીંયા આપણે સૂત્રની અંદર કિંમતો મૂકી દીધી. હવે સૂત્રની અંદર કિંમતો મૂકી તો ધ્યાન આપો, તમારે શું કરવાનું છે? તો જો આગળ સાદું રૂપ આપું તો અહીંયા માત્ર ને માત્ર 36 નો વર્ગ રહેવાનો વત્તા અહીંયા શું રહેવાનું? 15 નો વર્ગ. તો 36 નો જે વર્ગ થશે મિત્રો, એ 36 નો વર્ગ થશે 1296 થવાનો. એ આ રીતે કરીએ આપણે, 36 ગુણ્યા 36 એટલે આપણને 36 નો વર્ગ મળી જાય. અને 36 નો વર્ગ કરો મિત્રો એટલે એ થઈ જશે 1296 વત્તા 15 નો વર્ગ કરીને જુઓ કેટલો થાય છે? ભાઈ 15 નો વર્ગ થઈ જશે 225. હવે 225 થઈ જાય તો આ બંનેનો શું કરવાનો મિત્રો? સરવાળો કરવાનો. તો ધ્યાન આપો મિત્રો, આ બંનેનો જો તમે સરવાળો કરશો અને સરવાળો કરશો તો તમને મળશે, જુઓ 6 ને 5 11 11 નો એકડો વધી પડી 1, 9 ને 1 10 ને 2 12 12 નો બગડો વધી પડી 1. બરોબર? પછી 2 ને 1 3 3 ને 1 3 ને 2 5. બરોબર? અને અહીંયા થઈ જશે 1521 મિત્રો. કેટલા મળશે અહીંયા? 1521. બરોબર? તો ધ્યાન આપો મિત્રો, તો 1521 નું તમારે વર્ગમૂળ કાઢવું હોય તો તમે વિચાર કરો, 1521 ના વર્ગમૂળ કાઢવા માટે નજીકનો તમને વર્ગ આવડતો હોય એવો કયો? તો કે સાહેબ 4 16 થાય. તો કે સાહેબ 40 * 40 કરો તો 1600 થાય. તો અહીંયા શું થાય? તો મિત્રો અહીંયા જ્યારે તમે 39 * 39 કરો છો, એ તમે કેવી રીતે શોધી શકો વર્ગમૂળ?
કે સાહેબ તમારે અવયવ પાડવાના આવી રીતે 1521 ના અવયવ પાડો એટલે 39 ગુણ્યા 39 મળશે. હવે 39 મળશે મિત્રો, તો 39 આ બંનેનું શું કહેવાય તો 39 નો સ્ક્વેર એટલે વર્ગનું નીકળી જશે એટલે એ રહેશે 39. તો એ ધ્યાન આપો, એ AB મળી ગયું. તમને શું કીધું છે કે ભાઈ AB નું અંતર મળી ગયું 39, એટલે AB એટલે શું કહેવાય તો બે શહેરો વચ્ચેનું અંતર. તો તમારે લખવાનું અહીંયા કે અહીં A અને B એમ બંને શહેરો વચ્ચેનું અંતર 39 એકમ મળે. આ તમારો દાખલો અહીંયા પૂરો થઈ જાય છે. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર નેક્સ્ટ આપણે દાખલો ગણીશું. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો.